भूज तालुकाना बन्नी विस्तारना भिरंडियारीथी 3 किलोमीटर दूर मालधारीओ पोतानी गाय भेंसो चरावी काचा छनोड़िया बांधी जीवन निर्वाह चलावे छे, त्यारे गईकाले आरएफओ तेमज अन्य स्टाफे 4 जेसीबी मशीन साथे मालधारीओना वाड़ा तोड़ी नाख्या हता, जेमा पशुओने इजा थई हती। त्यारे खावड़ा बन्नी अधिकार मंच द्वारा आ कार्यवाहीनो विरोध करीने आ कामगीरी गैरकायदे होवानुं जणावी जवाबदार सरकारी अमलदार ऊपर पगला लेवा जिल्ला कलेक्टरने रजूआत करवामां आवी छे। खास करीने आ खेतीनું दबाણ નહીં પણ પશુપાલકોનું હંગામી રહેઠાણ હોતા તેના પર સરકારી કાર્યવાહી થતા તે નિયમોનું ઉલ્લંઘન હોવાનું પણ ખાવડા બન્ની અધિકારી મંચે જણાવ્યું હતું। આગેવાનોએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી। આજે બન્ની અને ખાવડા ને પાસી વિસ્તારના જે માલધારીઓ છે સુમરાસર લોરિયા તે લોકોને અવારનવાર ફોરેસ્ટ વિભાગના વન વિભાગના અધિકારીઓ હેરાન પરેશાન કરી અને જે અગાઉ પણ અવાડાઓ 40-50 હજારના માલધારીઓ બિચારા પોતાના માટે બનાવે હતા તેને તોડી પાડેલ છે અને ગઈકાલે બિરંડિયારાથી ખાવડા જતા રોડ ઉપર માલધારીઓ બેઠા હતા ત્યારે ઓચિંતા 40-50 જણનો સ્ટાફ સાથે 4-5 જેસીબી સાથે કોઈ સરકારનો હુકમ નહીં છતાં સુપ્રીમ કોર્ટનો ઉલ્લંઘન કરીને આવી અને માલધારીઓ ઉપર તૂટી પડ્યા, જેમાં એ લોકોની એક ગાયનું મરણ થયું છે, જેમાં એ લોકોના 4-5 વાછરડા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને બીજું પણ નાનું મોટું એવું નુકસાન કરી અને મેલી એમની જે ઉમેદ હતી કે જો પૈસા આપો તો જ ચરિયાણું કરો, નહીં તો ચરિયાણું કરવા અમે નહીં દઈએ તેવી નીતિ સાથે વન વિભાગના અધિકારીઓ જે 50 જણનો સરકારી સ્ટાફ 2-3 જણ પોલીસ સ્ટાફ 10-15 બોલેરો ગાડીઓ 4-5 જેસીબી 15-20 મોટરસાઇકલો સાથે જાણે કોઈ મોટો નુકસાન થયું હોય વન વિભાગનો એવી રીતે કાફલો ત્યાં આવી કરી અને સરકારી મશીનરીનો અને સ્ટાફનો ગેરઉપયોગ કોઈક અધિકારી તેમના હસ્તગત થયેલું છે, જેના માટે કલેક્ટર સાહેબને રૂબરૂ જઈને તેની તટસ્થ તપાસ થાય અને જે માલધારીને નુકસાન થયું છે તેનું વળતર મળે અને એની જોડે જો કોઈ લોકલ આગેવાનો સમાયેલા હોય તો તેની પણ તપાસ થાય અને એનું કારણ સ્પષ્ટ કરે, કારણ કે માલધારીઓને ભગવાને વરસાદ વરસાવ્યો છે અને ચારિયાણો પણ ભગવાને ઉગાડ્યો છે, જો કોઈ ફોરેસ્ટ વિભાગની હદમાં ક્યાં કરતા હોય માલધારીઓ તો ગુનેગાર છે, પણ સરકારી જમીન કે ગમે ત્યાં ઘાસ ઉગેલો હોય ને ત્યાં બેઠેલા હોય તેને ત્યાં આવી અને દાદાગીરી કરી પૈસાનું ઉઘરાણું કરવું તે વ્યાજબી નથી, જેના માટે કલેક્ટર સાહેબને યોગ્ય તપાસ થાય તે માટેના ભરપૂર પ્રયાસો માટે આખો વિવિધ વિસ્તારના માલધારીઓ અહીં આવેલા હતા અને કલેક્ટર સાહેબે પણ એકદમ શાંતિથી સાંભળી અને વન વિભાગના અધિકારીઓને બોલાવી અને તાત્કાલિક એનો નિરાકરણ લાવશે તેવી બાંધરી આપેલી છે।